હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું ઘઉંના ફાડાની ખીચડી। આ ખીચડી ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે અને સાથે જ આ વજન ઉતારવામાં પણ આપણી મદદ કરે છે। આ ખીચડીને તમે લંચ કે ડિનરમાં બનાવીને કઢી સાથે કે પછી એમનેમ પણ ખાઈ શકો છો। એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હળવી હોય છે। આ ખીચડી ખાધા પછી તમને બિલકુલ પણ હેવી ફીલ નહીં થાય અને આ ખીચડી બનાવવી એકદમ જ સરળ છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1 કપ એટલે કે 150 ગ્રામ ઘઉંના ફાડા ઉમેરી દઈશું। અહીંયા મેં 200 ml વાળો 1 કપ લીધો છે અને ઘઉંના ફાડા તમને આ રીતના પેકેટમાં સરળતાથી કરિયાણાની દુકાનમાં મળી જશે। હવે આપણે એમાં 1/3 કપ એટલે કે 60 ગ્રામ પીળી મગની દાળ ઉમેરીશું। સાથે જ આપણે એની અંદર 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલ સ્પૂન ચણાની દાળ ઉમેરીશું। હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મસળીને સાફ પાણીએ 2 થી 3 વખત ધોઈ લેવાનું છે, જેથી એમાં જે કંઈ પણ કચરો કે પાવડર હોય એ નીકળી જાય। અહીંયા તમે જોઈ શકો છો કે 2 થી 3 વખત મેં આને બરાબર ધોઈ લીધું છે। હવે આપણે એમાં 2 કપ એટલે કે 400 ml જેટલું સાફ પીવાનું પાણી એડ કરીશું અને એને 20 થી 30 મિનિટ માટે પલાળવા દેવાનું છે। આ જ પાણી આપણે પછીથી પણ યુઝ કરવાનું છે, એટલે બધું બરાબર ધોયા પછી સાફ પીવાના પાણીમાં જ આપણે બધું પલાળવાનું છે। હવે આપણે જે શાકભાજી ઉમેરવાના છે ખીચડીમાં એ જોઈ લઈએ। તો અહીંયા મેં 1/3 કપ એટલે કે 40 ગ્રામ ગાજર લીધી છે। લીલા વટાણા લીધા છે 1/3 કપ છે, આ પણ 40 ગ્રામ છે। જો તમારે કાચા વટાણાની જગ્યાએ ફ્રોઝન વટાણા લેવા હોય તો પણ તમે લઈ શકો છો। અહીંયા મેં કાચા જ વટાણા લીધા છે। એક નાની સાઇઝનું બટાકું લીધું છે, કપમાં ભરીને જોશો તો 1/4 કપ અને ગ્રામમાં 35 ગ્રામ છે। એક મીડિયમ સાઇઝનું ટામેટું કપમાં ભરીને જોશો તો અડધો કપ થશે અને ગ્રામમાં 70 ગ્રામ છે। 1/3 કપ જેટલું કેપ્સિકમ લીધું છે, ગ્રામમાં 35 ગ્રામ છે। 3/4 કપ એટલે કે પોણા કપ જેટલું ફ્લાવર લીધું છે, ગ્રામમાં જોશો તો 50 ગ્રામ છે। એક નાની સાઇઝનો કાંદો લીધો છે, કપમાં ભરીને જોશો તો 1/3 કપ, ગ્રામમાં 30 ગ્રામ છે। અને આ બધા જ શાકભાજીને બરાબર ધોઈને મેં ઝીણા સમારી લીધા છે। આમાંથી જો કોઈ પણ શાક તમને પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, કે વધારે પસંદ હોય તો વધારે પણ લઈ શકો છો અને ઓછું પસંદ હોય તો ઓછું પણ લઈ શકો છો। 20 મિનિટ પછી તમે જોઈ શકો છો કે બધું જ બરાબર પલળી ગયું છે। હવે એક કુકરમાં આપણે 1 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું। 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલ સ્પૂન આપણે ઘી ઉમેરીશું। જો તમારે આ ખીચડીમાં ફક્ત તેલ કે ફક્ત ઘી બેમાંથી કોઈ પણ એક વસ્તુ એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો। અહીંયા મેં બંને લીધું છે। હવે આ ઘીને આપણે બરાબર ઓગાળી લઈએ। ઘી ઓગળી જાય એ પછી આપણે એની અંદર 1 તમાલપત્ર, 1 નંગ સૂકું લાલ મરચું નાખીશું, 1 ચમચી જેટલું જીરું અને 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ નાખી છે। 5 થી 6 મીઠા લીમડાના પાન ઉમેરીશું। 8 કળી લસણની મેં ઝીણી સમારી છે અને 2 નંગ લીલા મરચાં ઝીણા સમાર્યા છે એ ઉમેર્યું છે। હવે આપણે બધું જ બરાબર મિક્સ કરીને ધીમા તાપે 1 મિનિટ માટે બધું સાંતળી લઈએ। 1 મિનિટ સાંતળ્યા પછી આપણે એની અંદર બધા જે શાકભાજી સમારીને રાખ્યા હતા એ એડ કરી દઈશું। તો કશું જ આપણે અલગ અલગ એડ નથી કરવાનું, બધું આપણે એક જ સાથે એડ કરીને સાંતળી લઈશું। જો તમારે આની અંદર ફણસી કે મકાઈના દાણા એડ કરવા હોય તો એ પણ તમે કરી શકો છો। હવે બધું બરાબર મિક્સ કરીને ફક્ત 2 થી 3 જ મિનિટ માટે આપણે બધા જ શાકભાજીને સાંતળી લઈશું। તો વેજીટેબલ્સ જલ્દી ચડી જાય એ માટે આપણે એના ઉપર એક લીડ લગાવી દઈએ। 3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું। એકદમ વધારે આપણે શાકભાજી કૂક નથી કરવાના, કારણ કે એમ પણ એ પછીથી બોઇલ થઈ જ જશે। તો હવે આપણે પાણીની સાથે જ જે એની અંદર ઘઉંના ફાડા, મગની દાળ અને ચણાની દાળ પલાળી હતી એ એડ કરી દઈશું। આ સિવાય પણ આપણે આની અંદર થોડુંક પાણી એડ કરવું પડશે, આટલું પાણી નહીં ચાલે। પણ એ પહેલાં આપણે એમાં બધા મસાલા પણ ઉમેરી દઈએ। તો 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું। આ ફક્ત કલર માટે છે। જ્યારે પણ તમે આ ખીચડી બનાવતા હોય તો એક વાતનું ખાસ ધ્યાન રાખો કે જો લીલું મરચું એડ કર્યું હોય તો ફક્ત કાશ્મીરી લાલ મરચું જ નાખો, નહીં તો એ એકદમ જ તીખી થઈ જશે। અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું। સ્વાદ મુજબ આપણે આમાં મીઠું નાખવાનું છે, 1 થી સવા ચમચી જેટલું આ મીઠું છે। હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ। બરાબર મિક્સ કર્યા પછી આપણે એની અંદર 3 કપ એટલે કે 600 ml જેટલું પાણી હજી બીજું એડ કરીશું। પહેલાં આપણે બધું પલાળતી વખતે એમાં 2 કપ એટલે કે 400 ml પાણી યુઝ કર્યું હતું, એટલે કે ટોટલ 1 લીટર પાણી આપણે આટલી ખીચડી બનાવવામાં યુઝ કર્યું છે। કારણ કે આ ખીચડી છે તો આપણે થોડીક એને લૂઝ જ રાખવાની હોય છે। તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને 2 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવી દઈશું।
2 સીટી લગાવ્યા પછી કુકરની જે સ્ટીમ છે આપણે જાતે જ નીકળવા દઈશું. સીટી ઉચકીને એને આપણે કાઢવાની નથી. 2 સીટી લગાવ્યા પછી કુકરની વરાળ મેં જાતે જ નીકળવા દીધી હતી. એ પછી મેં ઢાંકણ ખોલ્યું છે. તો આપણી ઘઉંના ફાડાની ખીચડી એટલે કે દલિયા ખીચડી બનીને તૈયાર છે. ખીચડી છે તો મેં થોડીક લૂઝ જ રાખી છે. હવે આપણે ઉપરથી એના ઉપર 1 મોટી ચમચી ઘી એડ કરીશું. આ ઘી ટોટલી ઓપ્શનલ છે. જો તમે ઘી ઓછું ખાતા હોય તો એડ ના કરો, પણ આનાથી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. 2 મોટી ચમચી જેટલા મેં લીલા ધાણા ઉમેર્યા છે. હવે આપણે બરાબર મિક્સ કરી લઈએ જેથી ઘી અને લીલા ધાણા બંને મિક્સ થઈ જાય. અને હવે આપણે આ ખીચડીને સર્વ કરી લઈએ. એકવાર તમે આ ઘઉંના ફાડાની ખીચડીને ચોક્કસ તમારા ઘરે ટ્રાય કરજો. એ હેલ્થ માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. જો તમે ડાયાબિટીક પેશન્ટ હોય અને ચોખા ઓછા ખાતા હોય કે ચોખાથી બનેલી ખીચડી ના ખાઈ શકતા હોય ત્યારે તો તમે આ ખીચડી બનાવીને ચોક્કસ ટ્રાય કરજો. નાના બાળકો માટે પણ આ ખીચડી ખૂબ જ ફાયદાકારક હોય છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.